મારું તો પોણી કેમ ના આવે પોણી પેલા ખેમરિયા માજે હા પેલા ડાકુ સંફોટા લાવે છે ને કે માજે પોણી છોડતો નહીં અને પોણી પેલા વરુડા ને કેબા પર કરશે તોય પોણી આવે છે અને મારે છે નેતો મને તોય પોણી નહીં આવતું કે વઢવામાં આવું કરવું છે ડોવર બહુ બધું તરસ્યું છે અને ગધેડા કોઈ તું માપા માગે તો પોણી તું મારી પાસે છોડતો વેરો કેમ આવી જાય છે બધું પૈસા કોઈ અમારે બાકી તો શું નહીં જા મારું કે વાંદરા જો મોઢું કરાવના પોણી મારી બાદ કેમ છોડતો નહીં અલ્યા મો વાંદરો તો આવે છે મો તો વાંદરા જેવો જ છે તું અલ્યા ડમરુભા પોણી તો હું તો બધાના કેમ્પ મેલ્યા છે ને પણ મને પોણી બધાનામાં વારા પરથી છોડતો જ હોય યાર અરે મારે તો પોણી હાથ જોવાનું બાર નાવો ઉઘડતો હું તો કોકનાઈ જવાના મારા પણ પોણી ના આવતો તો મો કર્યું મો ચમ નાવા આપણા વડુલાને કેબા કરે તો આવે છે તેને નવી લાઈન નાખેલી છે તો બસ મારે ત્યાં ચાંદે જૂની થઈ ગઈ છે આમાં તમારા જૂની પાઇપ લાઈનમાં કોક ભરી ગયો તો ના આવે એમાં મારો અક્ષર અરે પણ એ પણ ભરાઈ તારા કરવાના કા બધું આખા ગામમાં પોણી આખા ગામમાં સોળ કે વિકુરા જેવું તો કોઈ હારો ડાયવર નહીં અને તમે ખરેખર યાર મારો હન પડી ગયા હા બોલો અરે ઓહર તો પોણી આવતો તો કા કહેવાય છે પોણી આવતો તો ચાવી લેવી છે તમારે ચાલુ કરજો એટલે ચાવી ઘેર ઘર મત બોલો બોલ ઘર મત છોડી ગયો મારું તો ઘરમાં પણ ચાવી મારે લઈને કરવી છે લેડો બતાવો હેડજો ચાલો આ તો ઘેર જોને પેલા ડોશી ના હંગાતી ઇસ્કારો કરવા આવી જતા એના મારો હમ ઇસ્કારો કરે અરે ડોશીઓ પણ ઇસ્કારો કરવાના હારો પણ આ તો તારા ડોશી કરતે તારો આમાં ઇસ્કારો અમારે તો છે કાઠો પડે હા કાઠો પર જ ને મારા હંગાતી તો મારું તો તું ભર આ ભાવ વેરાના પૈસા બાકી ખરા ને આ તો વેરાના પૈસા મેં તમારા ઘેર ઉઘરાણી આવ્યા કે તમારા વેરાના પૈસા ડમરું પર આવી ગયો મેં ઉઘરાણી આવ્યો કોઈ દાડો અરે લોકો પોણી છે જો રસ્તો પોણી હેડવા આવે એ તો પંચાયતમાં જઈને તમારે ભરવાનો હોય કે મને દબાણ કર અરે પંચાયત પણ મારું કે પોણી ને ચાલો છોડ ભાઈ હાબનો રપચી ડોવો પાવો છે આ તે કેમ બતાવો ને એના ઉપર ઉભા થઈ જો મારું કેવું છે તું પગાર નહીં લેતો કે પગાર લેતો હોય તો હું પોણી કાપમાં આ તો કાપ નહીં છોડતો અરે બા છોડતો હતો તો મોકા કહેવા જાઉં આ ઠંઠો તમારી બાજુ નહીં મેળવેલો આ નહીં મેળવેલો પછી આ ઠંઠો તમારે જોવાનો ઠંઠો ને આમાં સીધો કર્યો તમે તમારી બાજુ પોણી જાય પણ મારું કા પોછો કરે તો પોણી જ નહીં આપતું તો આ તે બાર જાય છે આ તમારા બાજુ જાય છે બીજા શું હોય કરે 10-15 કાપ મારું કહું છે પણ કોઈ તો તું બે બાજુ છોડતો લાગુ છું અલ્યા બે બાજુ તો મને ટોકામાં આવે એટલું જવા દઉં કે યાર હા પણ મારું કઈ એક લાઈન ઉપર વાર કે ને એક લાઈન ઉપર ડમરું પર આગળ લાઈનો ઉભરાય ને ફાટી જશે તો પાછા વાટા થશે તો ગમમાં પોણો થાય અલ્યા અરે પચાસ ડબલ વાળી બાબા નહીં આપતું આમ તોય તમારા જૂની લાઈનમાં તો હું કાપ વધારે રાખેલો છે ને આ પેલ બાજુ જુઓ ઓછો છે તોય એ કમ્પ્લેટ જાય છે ને તમારામાં બુચ મારે ગયો એવું ખેમજીને ખરાબ ને જઈને કહેતા હોય અરે ખેમજે ઘેર જતા હમણાં દૂધો લાખું પીપળું છે પસાડું છે હા તો એ સરપંચ જઈને આગળ જઈ અને ઈકડ જફા મારી કરો મારે તો હું તો યાર કેપ બદલવાનું આખો પાછો કરવાનું અરે એને મારું કે સરપંચ કે તને કે ડ્રાઈવર નું કહો ડ્રાઈવર ને કેમ હા એવા એમ કે છે પાછું તો હું એ આમ હોજો ચાવી ચાલ દો કે આ વેપાર મોત નહીં પાડું હા તું કોઈ ચાવ્યા ને કોઈ બધો ચાલ્યું મારું તો મારે શું કરવાનું તો કયો તો પછી ચાવ્યા ને બધો આખું ગોમ ચાલ્યું મળશે એટલે અમે રાજી પછી તો આ બીજો ને જાય છે એ બંધ કરી દઉં હો અલે હું ડમરું પાતા તો ખરેખર જબરા મોણસ છો બોલો શું કરવાનું યાર કયો મારું કોઈ અમે જબરી જો પોણી આવે તો આજુ જને કહેવા આયા પોણી આવતું તું છે તેને કેવા આવો બંધ થઈ ગયું એટલે આયા ચાલુ હતું એટલે ના આયા અરે પણ બધું છે એટલે જ આ છે તારું મૂઠું માટે નહીં જોવું મોટું નહીં જોઉં તો અમે વધારે પડતું બોલશો ને અને જો જે ફોડું પડવા છે ને ખેમચી ના આગળ જઈને પાડો એ તો ખેમચી તું જો તો ખરા પીપળું આખું ને ઓગણા પેન પસાડું અરે પોણી પર યાર આ પીપળું આખું એ ડોવર બહુ બધું ચાલશું છે મારે ના ના મોટું સંઠોળ ચાલાવે છે તે ઓને જો જવું છે અમે આ તો પણ લાલતું છે મારું એટલે ઓનું કોઈક પછી પચાસ એ જે બાજુ છોડી દેલા છે એ પછી જે ગોમાં પાણી પડે અને અમારે હામનું પાણી આવતું એટલે આ તો પાછું સતો લાલતું આમ તો લાલતું મેં કહેશે નહીં કારણ કે પૈસા આવે એટલે પાછું ને બીજું ને ધંધો
ઘેર ગોમની ગાળો ખાવી ને ના કરતો તો કરિયા કમ ટોકર ઉપર જતું રહું સારું. કોની આવે તો એ હિસકારો, ના આવે તો એ હિસકારો. આ તો હજુ કેમજીને કહી જ દેવું હોય. તમે તો ચાલુ કરવા. કાચંડાનું કરવાનું અમારે સરકારે મસ્ત રોડ બનાવી લે આવું તો એ પાણી રેડ કરું નારિયો તો નારિયું એમ જ રાખવાનું હતું નાના ખાવું છું પાણી પડે સરકારે મસ્ત રોડ બનાવી આવ્યો તો એ પાણી કર્યું મેં પાણી પાછું આટલા પાણી છે ફેર વાનું કહું કરવાનું મારે કાચંડા પાણી જવું પડશે આમ નહીં ચાલે કે ચકલો વાંક લે પણ ચકલો જ વાંચતું નહીં કદાચ આપવા મારતો નહીં એના પાણી જવું પડશે મેં ક્યારે ગલ્લું બનાવ્યો પાછું ગલ્લું બનાવ્યો છે ચકડું આવડું ગલ્લું બનાવ્યો ને એ ગલ્લા બેસી હશે પાછું એ ગલ્લા જવા દે જઈશ કાકો લાખો તો પૂછવું પડી ના તાને બોલતા ને એટલે કોઈ આવું કરવાનું નાટક કરવાનો બધો અલે મારે તમારી કા થોડું જુદું હે અમારે વાદરો હા ઉનાળો જો આ પોતમાં તો આપણે કપાવાઈ ગયા લ્યા હા ત્યાર પછી ઓવર અલ્યા પણ આમાં જેમ થાય છે પેલા વરસાદનું તો સોટા પડીએ ખરા ઓવર આ તો બોર ચાલુ કરો આ પોણી સોરો આવ્યો તો બોર ઉપર આ ડોમચું સીધું પેલું દોઠું સીધું કાઢી દેતો હશે ખબર ના પડે કે પાણી એ બધા જવા દેવા ધાર આ બાદ જવા દઈએ પેલી બાદ જવા દઈએ પેલી બાદ જવા દઈએ પણ ના તો મ્યુનિસિપલ વનુરાની સાઈડ જ જવા દે ધમકાવું બે શબ્દો કહું ને ખબર ના પડે કા ગામમાં આખા પાણી કર્યું વનુરાય કોકને રસ્તામાં હેડ હોય તો અને વનુરા ગોડો તે ચકલું ચાલુ રાખ દાંતો મારતો નહીં ના ગોડો તે ડમચું સીધું કરે તો દોઢું કરી દે ટોકી પર રહી ગયા છે બંધ કરવું હલ્યા બોર ઓવર હાર એ હા મી કહું ડમચ ચમ નીકળ હાલે પણ બંધ ખબર નહીં પડે ચમ તે એટલે વનુરા શું કર્યું ખબર આ મારોડ કેવો નદી કેવું તલાવ કેવું શું કહેવાનું એટલે પણ હું થયું તો કે એટલે આખા રોડ ઉપર સીજ રોડ ને બનાવ્યો આખા રોડ પાણી કર્યું પાણી બંધ રાખતો હોય તો ડમચું અલે એક ચાલુ કરવાનું કઈ જાય અને એક બાજુ બંધ કરવાનું કઈ જાય બંધ કરી દેવાનું બધું તાનવરી પોત લપન અમે ચાલુ કરવાનું હોય ચાલુ કર્યું હવાનું પણ તે ચકલો પેલો મારતો નહીં અનુરો એટલું કમાય તો પેલો મગનિયો કે મારા ડોર ધારિયા પાણી પોકતું ને કે ચાલુ રાખજો ને તું આઈને કહી છે કે બંધ કરી દે તો મારે કરવાનું હું લ્યા એક બાજુ પેલા ડમરુભાઈ નિસ્કારો કરી ગયા કે અમારે આવતું નહીં એ પછી આપણને ના ખબર પડે પાણી બંધ કરી દેવાનું નહીં કે પછી લાફા પડે છે આ પ્યાર પછી તાની માપમાં અમે તો કોઈ નહીં મારતો કોઈ પગાર જબડું તે પગાર નહીં મળતો જે પગાર મળતો ભાઈ રેદું પગાર મળે તાન મફત આવું એટલે મફત પણ એક આના કરતા તો કરિયા કોમ જવું સારું બોલ કાલે કામ તો હું આવું કાન એ રોજ બધો ચકલો બકલો બંધ કરી આવું ઘેર જઈને પગાર લઉં પછી તું પેલા વનુરાને જઈને એને ચકલો એને લગાવવાનો હોય મારા લગાવવાનો તો ચકલું તૂટી ગયું છે ચકલું તૂટી ગયું પણ એમ નહીં આવો હજી પાણી બંધ કરી દઈએ તો પાણી આવે જ ના અલે આવાના તો પેલો મગનયો ને ઇસ્કારો કરે તો મારે કરવાનું હોય લે મગન કે તો અલગ લાઈન નાખ લે ભાઈ કે તો અલગ એ વેપાર તો અમર જોર છે કે એ અલગ પણ અલગ પેલું આટલા ફવું કે આપેલું હા પેલું કોપ કેવું કહેવાય એ કોપ અલગ ના આવો પછી તું જાને તો ટાઈમ વેરો ફરી હેકતો નહીં વાયકણ મારા ગદે કેમજીને કે જે માંગ અને તારા લીધા તો ડફોડ આ વચમાં ઇસ્કારો કાલે તો ખબર હે ટોકો તો આ બોલાયો તો તે મોય કોથરો ફાટી ગયો તો તે આખા ગામમાં દારૂ વેચી ગયો તો ખબર હે એ તો આપો તો કામકાજ એવું હોય તો તાને એના પૈસા બાકી પૈસા આલજો કાય તાને 300 રૂપિયા બાકી નહીં ઓ ડફોડભાઈ એ દિવસ તે ટોકો તોવરા હતા બીજા મજૂર કર્યા હતા આખા ટોકામાં તો ઠીક છે પણ ઘેર દારૂ હોટાતો તો માટલોમાં હોટાતો તો ઓ જાની કોઈ ઓ ભાઈ કેટલું હોભરી છે ખબર હતા ને એ હોભરી ખબર ના પડે આપણે દારૂના પૈસા બાકી રહ્યા અને દાટો બંધ કરી હાલ ના આપ્યા તો હું જોઈ રહ્યો દાટો મારી નજરો આગળ મારા નજરો આગળ દાટો બંધ કરી દે તું જા ભાઈ મારા ગાતી મગજમાં ના કરે મને હેરાન ના કરે મારે ટોકી બંધ કરી પાણી ભરી તો આગળ કહેવાનું તાર કને કહેવાનું કે પાણી પેલું નદી ભરવાની અમાર કાચંદાને જઈને કે મારા ગાતી કે ચકલો બકલો વ્યવસ્થિત ના ચાલ સુકા કાચંદા પાન
ચકમાં નાખે તો કાચરાને ધોવું પછી હા વાંધો નહીં. એ મારે જોવાનું આવે એ તાન, પણ કહેવાનું તું એ હા થોડી વાર બંધ કરી દેજો ને કે કમાય હેડવાનું તો પછી હેડવાનું તો કર ચોક પીને આવું ચોક આવડવાનું થાય તો પછી કાજે આવડવાનું કાજે આવડતું રહી જાય બંધ કરી દે બધું વ્યાપાર આ જો બંધ કરતું નથી ડફકું આમ ટોપ આમ બેઠો થાય તાન જા દે મનુરા પાન પણ ગલ્લામાં જાણે ગલ્લીમાં ઠોકી નાખું બચા વચ્ચે આવો તો વચ્ચે ને આલુ દે તને ખબર ના પડે ચકલી ઉપર દાંતો મારી દે લાખા દાંતા છે લેબડા બેબડા કેટલા વહી દાંતો મારી દઈએ પણ દાંતું કે બાતું કઈ મારવાનું જ નહીં આખો ત્યાં જેનું ગલ્લું બનાવે ગલ્લામાં બેહી રહેશી ક્યાં છોકરો પડતો નહીં અને શિવાજી કે એ બંધ કરીએ એ બંધ કરીએ તે ભૂજું બંધ કરો બંધ તું કરે ખરા મેં કરતો નહીં ને અને કીધું તે ક્યાં મને નાખવા પડે બધી કે તારે બનવાનું કૂટી લેવાનું પોણી જમીનમાં જે લોહી થઈ છે હવે મારે પોણી ભરવા મારે પીપુલી મારશે કોઈ તો સરપંચ લઈ જઈને પોણા પચાડું કારણ કે એને ખબર ના પડે આ મોના ફોર્મને મારે આ ખરાબ ખેમથી ખરાબ એવું કાં લાંબો પડ્યો હવે મારે ચકવાને એવી રાખું પોણી આવે છે અને મારા હાથનું પોણી મારે ટેફુએ પડતું ને પણ આ તો પણ સરપંચ આ ખેમથી ખરાબ એને લઈને બેઠો સમજમાં ના તેના ભોળા પીપળીના ઘેર જેમ પસારું સરપંચના ઘેર આ ખેમજી નાખો મારો હાલું આ જોજે માલ પડ્યો છે ને તે ઘટતો જ નહીં આ જોજે રોકડા ધંધો કર્યો છે મુએ 10 રૂપિયાનો વેપાર થયો છે હવાનો બેઠો છું ને આ ગલ્લી કરીને તો હું મારે કંટાળી જશું હું તો ના ઘરનો ના ઘાટનો એના કરતા તો મજૂરી જેવો હોય ને તો એ 100-200 રૂપિયા લઈને આવું ને ગલ્લી કરીને બેઠો છું હું એમાં માલ તો પતતો નહીં અને એની માયો ખાધી ને રૂપિયા મોકલી દો એને 10 રૂપિયા મોકલે મારો વેપાર થાય વેપાર થતો નહીં એ આયો ગરાક બોલ છો હું જોવા ગ્રાહકની માસી તો બાર ને કરને પેલા તારા હું જમ બોલ માગને હું આલુ બાર ને અરે કશું લેવા નહીં તું ચકલું ગુચકા ને તારું ચકલું ચકલો લગાવી બેસજો ને બધા ચકલો કે હરખું રાખતું તો આ નહીં અલે જા પાણી કાઢવાનું ચાલો યાર અલે ચકલો તો ફૂલ પ્રેશર થી પાણી આવે છે હું કરું કે અને 25 ચકલો બદલાવે છે મુઈ તેમ તો કહો તો ભાઈ ચકલો લગાવ હરખો લગાવતો હોય તો અરે હરખટ લગાવશું તાંજો એક પાણી અરે કાઢ્યું તારે એટલું બધું હોય તો તારા સરપંચ જોડે જા મારા જોતી આ બધા પૈસા ગલ્લાના પૈસા બધા ચકલો લાઈને રાખ્યા છે પણ રહેતું નહીં તો શું કરું મુએ તાર દાંતો મારી દેવાનું યાર લાકડા દાંતા છે દાંતા બધાય તો લાકડો હું ડાટો માં એવો લાકડો કાપવા જાય કોણ એ ધંધો કરે કે લાકડો કાપવા જાય તારા ખબર એવી રીતે સરપંચ જાય કયા જાય કે મારે લાઈટ બંધ કરી દો ભાઈ તારે એટલું બધું હોય ને તો સરપંચ ના ઘેર જવાનું અહીંયા મારો ઝાપોટાય હમણાં ધક્કો મારી છે સાચું કહેવાય કોઈ ખોટું કહેવાય હું તારે તારા ખુદા કેટલા બે રહેવાનો મારે તું આમથી મોટા મારવાના હોય આ તો એટલું બધું તો તાકાત સરપંચ જોડે તો ઓછી પેશન્ટ આવા દે પોણી પેશન્ટ ની માસી પણ ના ખાવ તકલો લગા રાખ ભાઈ તું તાનું વળી આઈને એટલે આ સોમલા તને એક વાત કહું હું 25 ચકલો બદલો હશે પણ મેરજ નહીં આવતો હું તું તકલો લગા મારવાનું શું આવે પાકવાન થઈ જવું અરે વનું હા જાની ગલી હું બાપુ અરે બોલતાની દેવાનું ચકલી લગાવવાની કહે છે લગાવવાની કહે છે અરે હું ચાલ્યા અરે તો પાછો ચાલે હું શું ચાલ્યા દારૂ વચ્ચે નાખો હું શું સરપંચ તમારે એટલે દારૂ બા ચાઈ બી કરો તાની વળી હવે ચાઈ બોલ તારા થયું પણ એટલે કર્યા હું કહું છું ડબલુબા હોબળો મારા પોણી અને ફૂલ આવે છે પેશન્ટથી ચકલો રહેતો નહીં એમાં હું કરું કે મારો ફોન મને કહેવા દે તારે મારું ઘર છે તો હે ફોન તને આવે છે અને અમારે રહેતા તો હે જ નહીં આવતું તાર એ તો મને હું ખબર વાત કરો હજે અરે તું તો મને માર્યો તીપડું પાસે આવું બને કર્યા તકલીફ આગળ તો પાણી કાઢી મારા કાશી પોણી પગ વાત કરો તું બફોડા હું તો કોણ આ પીપળું મારું કોણ કરે મગજ ખાધ્યા વગર ઘર તો કેબા પડશે તો હવે પાણી કહેશે મારે ચકલું નહીં મારના તકલો મકો લગાવી દે છે તું હું જાઉં કે મારા નેતા લેજે મારું શું જઈશું આપણે સરપંચ ઉઠાવ્યો હા તો હું ગલ્લી બંધ કરીને આવું છું હા, તું આય. તમે પહોંચો
કાંઈ કહું છે હો? મારા પોઈન્ટ એમ તો તારા ચકલી ને પણ મારે તો પ્રેશર જોરદાર આવે મારા સરપંચને કહેવું પડશે કે ઓછી પ્રેશર કરાવો મારે હા. કોની રહેતું જ નહીં અરે, ના ઇસ્કારા કરવા મારા માંડે. બધા તો જ મારી પાસે રહેવાની વેલ થોડું હે જ ને? એમ કહે ને કોક કરી લ્યા હા જે જબરા બાજુ છું મારે પોણી આ તો મારે હું આવી તો મારા પોઈન્ટ જબરા બાજુ આ તો પણ ઉનાળામાં કોક ગુંજી બે લાગે અરે ખરેખર ખેમતી તો લાવાય જ નહીં સરપંચમાં ખેમતી લાવે છે એ લોચા છે સુમલા તું તો મને પાડે છે ને પણ હું તને જોઈ લઈ તને તો બરાબર પેલા દારૂ પીવડાય ને પછી ધોયે અત્યારે તો હું તને જવા દઉં છું પેલા ડમરૂપા પાસે મારી વાટ જોતા હશે અને ખેમજી ને સરપંચ ના ઘેર જઈને આવું ને પછી વાત છે તમારી હા પણ એને તો હું છોડવાનો નહીં